હેલો ફ્રેન્ડ્સ, ઉમિયા ફૂડમાં તમારું સ્વાગત છે। આજે આપણે બનાવીશું કાજુ લસણનું શાક, જે સુરતનું ફેમસ છે। તો એ બનાવવા માટે આપણે પહેલાં આ એક વાટકી કાજુ લીધા છે, એને આપણે રોસ્ટ કરી લઈશું। તો કાજુ રોસ્ટ કરવા માટે મેં એક કઢાઈ લીધી છે અને એમાં એક મોટી ચમચી જેટલું તેલ લીધું છે અને તેલ ગરમ થાય એટલે એમાં આપણે આ એક વાટકી કાજુ નાખી દઈશું। ને થોડા આછો કલર ચેન્જ થાય ત્યાં સુધી તેને આપણે રોસ્ટ કરીશું। વધારે રોસ્ટ નથી કરવાના, થોડો કલર ચેન્જ થાય એટલે આપણે કાઢી લઈશું। તો આપણા કાજુ સરસ કલર ચેન્જ થઈ ગયો છે ને સરસ રોસ્ટ પણ થઈ ગયા છે। તો હવે એને આપણે એક પ્લેટમાં કાઢી લઈશું। હવે આપણે ગ્રેવી માટેની તૈયારી કરીશું। તે માટે એ જ તેલમાં મેં થોડા ખડા મસાલા નાખીશું। મેં 2 તમાલપત્ર લીધા છે, 2 ટુકડા તજના અને 4-5 લવિંગ લીધા છે। હવે એમાં આપણે એક મીડિયમ સાઈઝનો કાંદો લીધો છે અને મોટી સ્લાઇસમાં કાપી લીધો છે, એ આપણે એમાં એડ કરી દઈશું અને કાંદાને થોડો સાંતળવા દઈશું। હવે આપણા કાંદાનો કલર ચેન્જ થઈ ગયો છે। હવે એમાં આપણે ટામેટાં નાખી દઈશું। તો મેં ટામેટાં એક મોટું ટામેટું લીધું છે, એને મોટા પીસમાં કટ કરી લીધું છે। એને પણ થોડું નરમ થાય ત્યાં સુધી આપણે ચડવા દઈશું। હવે આપણા ટામેટાં થોડા નરમ થઈ ગયા છે। હવે એમાં 1 ઇંચ જેટલો આદુને મેં છીણી લીધું છે અને 3 તીખા મરચાં લીલા લીધા છે, એ આપણે નાખી દઈશું। હવે એમાં મેં 1 ચમચી મગજરીના બી લીધા છે, એ નાખી દઈશું અને 1 ચમચી કાજુ લીધા છે, કાજુના ટુકડા નાખીશું। એમાં હવે 1 ચમચી જેટલું લસણ નાખીશું। જો તમે લીલું લસણ ના નાખવો તો સૂકા લસણની 4-5 કળી પણ નાખી શકો। હવે એમાં આપણે પાલક નાખીશું। પાલકને મેં ધોઈ અને સાફ કરી લીધી છે। મેં પાલકના 10થી 12 પત્તા મોટા લીધા છે। હવે પાલકને થોડી ગળવા દઈશું। હવે આપણી પાલક સરસ સંતળાઈ ગઈ છે। હવે એમાંથી આપણે આ તમાલપત્રને કાઢી લઈશું અને આ મિશ્રણને ઠંડુ થવા દઈશું અને પછી મિક્સરમાં ક્રશ કરી લઈશું। તો હવે આપણે શાકનો વઘાર કરશું। તો મેં અહીંયા એક કઢાઈમાં 3 મોટી ચમચી જેટલું તેલ લીધું છે અને એમાં આપણે થોડું બટર નાખીશું। તમે બટરની જગ્યાએ ઘી પણ લઈ શકો, પણ એકલું તેલ નહીં લેવાનું, ઘી કે તો બટર છે આ ભેગું લેવાનું, તો એનો સ્વાદ સરસ આવે છે। હવે આને ગરમ થવા દઈશું। તો આપણું બટર ગરમ થઈ ગયું છે। તો મેં અહીંયા 150 ગ્રામ જેટલું લીલું લસણ લીધું છે, એ આપણે એમાં એડ કરીશું અને લસણને ચડવા દઈશું। તો લસણ આપણું ચડી ગયું છે। હવે એમાં આપણે આ જે ગ્રેવી બનાવીને રાખી છે એમાં આપણે એડ કરી દઈશું।
હવે એમાં આપણે મસાલા કરીશું. તો મેં આ 1 ચમચી જેટલો પંજાબી શાકનો મસાલો લીધો છે, એ નાખીશું. અડધી ચમચી ધાણા જીરું પાવડર નાખીશું. આપણે હળદર નહીં નાખીએ આમાં, કારણ કે આપણે ગ્રીન કલર રાખવાનું છે. અડધી ચમચી જેટલો ગરમ મસાલો નાખીશું અને અડધી ચમચી લાલ મરચું પાવડર નાખીશું. જો તમારા મરચાંમાં તીખાશ થઈ ગઈ હોય તો લાલ મરચું પાવડર નાખવાનો નહીં. અને સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. પાલકમાં થોડું મીઠું હોય, મીઠાનો ભાગ હોય છે, એટલે આપણે મીઠું સંભાળીને નાખવાનું. હવે આ બધું મિક્સ કરી અને આપણી ગ્રેવીમાંથી તેલ છૂટું પડે ત્યાં સુધી આપણે ચડવા દઈશું. હવે આપણે એમાં જે કાજુ રોસ્ટ કરીને રાખેલા એ પણ નાખી દઈશું. એ બધું મિક્સ કરી લઈશું. હવે એને ઢાંકણ ઢાંકી અને આપણે તેલ છૂટું પડે ત્યાં સુધી ચડવા દઈશું. હવે 2 મિનિટ થઈ ગઈ છે, તો હવે એમાં આપણે આ દૂધની ફ્રેશ મલાઈ લઈશું, એ એડ કરી દઈશું. તમે ક્રીમ હોય તો ક્રીમ પણ લઈ શકો. ને મિક્સ કરી લઈશું. હવે એને ઢાંકણ ઢાંકી અને ફરી પાછું 2 મિનિટ ચડવા દઈશું. તો હવે આપણે ચેક કરી લઈએ. તો સરસ તેલ ફૂટી ગયું છે અને આપણું શાક તૈયાર છે. તો હવે એને આપણે સર્વ કરીશું. એકદમ ગ્રીન કલર આવી ગયો છે, નેચરલ જ. હોટલોમાં તો આના માટે ગ્રીન ફૂડ કલર વાપરતા હોય છે, પણ આપણો સરસ એકદમ ગ્રીન કલર આવી ગયો છે. તો આપણું શાક તૈયાર છે. તો હવે આપણે સર્વ કરીશું. આપણે શાક બાઉલમાં કાઢી લીધું છે. એના ઉપર આપણે થોડા કાજુના ટુકડા નાખીશું, થોડું લીલું લસણ નાખીશું અને થોડા દાણા નાખીશું. તો તૈયાર છે આપણું સુરતનું સ્પેશિયલ કાજુ લસણનું શાક, અને એને મેં પરોઠા સાથે સર્વ કર્યું છે. જો તમને મારી રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઈક, શેર અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ફરી મળીશું નવા વિડીયો સાથે. ધન્યવાદ.